આપણે અડધી રાતે જો જંગલમાં જઈએ હે મારે તો ફાટે યાર એને આપણે ડોબો વધવા જવાનું હોય તું બીએ નહીં ને હું હતો ખરો બુડા મારે તો ફાટે બેસો મળતી નહીં યાર બોરે હું એના પેશાબ કરતો હું તો ઉભો રે બકા હા હા અરે જીગા અલે હું અરે જો ઓલું ઝાડુ ઓલે જો જીગા એ જો ઝાડુ ઓલે જો તો લાગે મારી બેસો દી ઈચ્છા લાગે ઝાડવે વલુડતી હશે અરે પર દીવો લગડો અલે દીવો લગડો બોલો અલે આ ઈડું હલતું તું જો આ ઈડી સેવા હા અરે અહીંયા દીવો લગડતું તો એટલે કશું નહીં બુડા યાર હું મેથી મારા યાર તું યાર લે તારી આંખો નહીં મન તો દેખાતું નતું લે જો હાલા તું બુડા અહીંયા વચ્ચે દીવો લગડતો તો કશું નહીં અને જણો તો આમ પવન આવ્યો ને ઓ બજરંગ બલી નું નામ લેતો રે આનો લે બજરંગ બલી તો બેસો ના મળી કશું વાને મને બીવડા કરો આનો તો જીગા એ જીગા હાલે એક ફેર જોતો કરી શું અલે એક ફેર જોતો કરી કશું નહીં તો લાઈટ જતી હતી અને કોક દેખાતું હતું અલે જીગા જો ઝાડવા હાલે હાલે કશું નહીં એને અલે જીગા અને તું નકરું બીબી ઉડાય કરું મને એને બડા મોડું છે એટલે આવું નાટક કરી રહ્યો એને યાર નકરો નાટક ના કરે મને નિગમતું આવું બધું બેસો એક તો મળી નહીં અને તું બહુ નાટક જીગા હા મને તો ભૂખ લાગી તે તને જબરી ભૂખ લાગી હું ઊંડો નહીં તે તું ઊંડો થઈ ગયો મોટો મને તો ચવાણું ખાવું ચવાણું તો ખવડાવું હે ને ભાઈ આ ડુંગળી મળશે મને ડુંગળી આલુ ચવાણું આલુ હે ને બાપા બુડા હું રોજ તું યાર હેડવા લઈ જાય યાર અલે તને ના ખબર પડે હેન ને બુડા તો અરે યાર જોયે પાવ રોડ ઉપર તો નહીં પણ તું તો જંગલમાં લઈ જાય યાર રોડ ઉપર તો નરા સાધનો ચાલતો એટલે નરું પ્રદૂષણ ખરાબ હોય જંગલમાં જઈએ તો શું દવા મળે બુડા જંગલમાં તો મને યાર બીક લાગે યાર શું લઈ જાય તને લાગે મને નકરા ભૂતાવડા આવે જંગલમાં કોઈ ભૂતળો હતો હશે જંગલમાં ભૂતળો હતો હોય કોઈ બુડા એની બીક લાગે હું ભૂત જેવો હું બુડા બુડા મને તો બહુ બીક લાગે યાર તને જંગલમાં ભૂતાવડા હા બોલ ને જંગલમાં તને તમે હેડવા લઈ જાઉં હા આ મારું શરીર જો અને આ તારું શરીર જો માટલા જેવું અરે સાચી વાત હે નહીં યાર હેડવું જરૂરી છે કુદરતી હવા લેવી પડે જો જંગલ આવી ગયું હવે બરોબર હવે અંદર જઈએ આપણે હા આપણે જંગલમાં યાર ફટાફટ આવી ગયું હશે જઈને આવતા રહીએ પછી મને તો યાર બહુ બીક લાગે જો યાર તને બીક ના લાગે ને એટલે આ હોટી લઈ લઉં બરોબર હા આવી હેડ શુદ્ધ હવા લેવી હારી હા હા અને આ સંજય બીજોડો થાય વરસાદ આવશે જ તું સંજય એમને બીએ નહીં તમતાર હું નહીં બેઠો સારું હેડ બીએ નહીં સંજય પેલું હવેલી જેવું શું હોય ચો હા બુડા હવેલી એટલે મને તો હવેલી દેખાય સંજય બીએ નહીં હેડ ને મારે જો સંજય બહેરું નો હોય એવો અવાજ આવે તો કશું સંભળાતું નહીં જો સંજય ગાયબ થઈ ગઈ હવેલી જો જંગલમાં થોડી બુડા હવેલી હોતી હશે તોય બુડા ફાડ કરે નરું મન તો બીક લાગે યાર કેટલું મસ્ત વાતાવરણ બોલ સંજય એક વાત કહું હા બોલ ને બકા આ બાવળમાં આવો યાર બીક લાગે એવો જો તને ખબર હા બાવનની ના મન તો નહીં આ આપણા ગોમનો પેલો મકોડિયો મરી ગયેલો હતો બુડા છોકરો હા એનો બાપો બાપરો હાકવા ગયો હા અને છોકરો બિચારો નીચે રમતો હતો હા તો એના બાપને તો એવું જ તે કે ગાડી કશું નહીં હોતું મારે રોજનું હોય ગાડી સર હા એ વાઘ આવે ને વાઘ એ વાઘ એને હે ને લોટિયા લઈને ખાઈ ગયો એનું લોહી પડ્યું ને બાવન ને તો બાવર આખો ઉકાઈ ગયો અને તો ભૂત તો રહેતું જ હશે ને સંજ્યા એનું છોકરું હા એરી કુકડી થી હોય તો એને આપણે ઘેર પકા લગા પણ હું તો રોજ આવું તું કરો બીવું હોય કશું નહીં હોતું મારે તો સંજય બહુ ફાટ આવી યાર એ તો હું હોય ને દોડો આલે તું વધી નાખજે મારે યાર હેન તું ઘેર આવી યાર મને બહુ બીક લાગે યાર આ સંજય શું હલે આ સંજય પેલું લોબુ હું ઊભું જેમનો હંગાત આવ્યો તાનનો તને જ બધું દેખાય મને તો કશું દેખાતું જ નહીં તને જ લાગે બધું ભારી જેવું તું હેડ ને કહું નહીં તો હા બુડા કશું નહીં એટલે યાર કોક હતું તું હેડ ને બુડા કરે એટલે સંજય હલે
આ તનનો મને હે ને નરો હેરાન જ કર કરે આજે હેડવાય નહીં દીધો. અરે યાર ઊભું થયું યાર. ચો ગાડી ઊભું પેલો પાઇપે પેલા લાલ એ કશું નહીં બુડા. હારું યાર ના હોય તો તું હન બીવડાય ના કરે. મને તો બહુ બીક લાગે યાર. તું રોવા એવું કરવા તો કશું નહીં બુડા. ગોટ પાટા યાર. જો પેલું લાતા જો. હા બુડા કશું નહીં. જો તું યાર યાર મને મેકી જાય યાર. ના યાર મને બીક લાગે. તારી બહુ પાટા બે ત્રણ લઈ જાય મને તો બહુ બીક લાગે યાર. અલે હા પણ મારે ક્યારે લઈ જાય અલે હાથ તો સોર પડી યાર. તું આગળ અલે આવા પાહી નાટક કર અત્યાર સુધી બીતી હતી. લે હેડ ઘર ભેગી દા અત્યાર સુધી. બોલના કોલેજી ખાવી બુડા મારતો. તના જબરો કલેજી નો બવેરેજી નો હવા દુબળા. આ ડોજું તો હજુ ઓછું થયું ને કલેજી અંગારા ખાઈ યાર ને બુડા મસ્ત લાગે યાર. બાપ દાદા મરચું રોટલો ખાઈને મરી જાય અમને કલેજી ખાવી. એમને પૂરા કલેજી ખાવી યાર તો મારે તો ખાવી જ છે યાર. આ મુદ્દા પેલી મસરી ખાઈ લે. કોનો જોન દે અમે બે બેરો ભાગી જ્યા. હા મારા ખમા કરાય તો મજા કરાય તો લે તું આજે આવ્યો બાપુ ના માટે લે ખમા મજા તો કરાય તો મારા બહેરા ભેરો કરી નાખો તું આકર બેહી જા મને હવા નહીં આવતી યાર. ત્યાં આવતા મારો પવન રોકી નાખ્યો હોય તો ત્યાં તારે દેખો બધી ખરાબ છે પણ હું અમી કરી નાખું લે. બાવો છું લે ગોરી બાવો છું તને મહિનાના અંદર તને બહેરા ભેરો કરી નાખું લે. મૂકો એટલું કરજે મારા 5 રવિવાર ભરજે બરોબર. શું કીધું તું યાદ કરાવી દેજે મને બધું મૂકો એટલું લખી લેજે બરોબર. પેલા લઈને આવવાનું પાવું પેલા વગર નહીં આવવાનું. બાપુ ને દક્ષિણા આવતા જજો પા જાવ તો ફોર્મ નહીં થાય પાવું તમારું. શું કીધું જેલા લાલે ઝાડુ હું અમને ખમા મજા કરાવી નાખું અમને આશીર્વાદ આલ દો. હા બાબુ મજા જો એટલે પેલા આપણો દાડો પાકી ગયો હતો આપણો. હા બાબુ હા કેટલો જઈને આયા તમે? આ ભાઈને હકીકત ને બાપુ જોડે જતા. એવું આ ભાઈને વર્ગીઓ તે બાપુ જોડે હેડો ને લઈ જાઓ ને. હા તો જોતા હું ઘેર જાઉં. જાડો તો તમે ઘેર જાઓ. હા તમે આવવાનું ભરે બેવા તૈયાર. હા બોલ ભાઈ વર્ગી જીઓ માર ભાઈને એલા લઈ જી. આ બી જો આપણે નાવાનું માગ કરે કલેજી માગે ના બુડા ગણેશ માં પેલું માગે ને પેલું માગે. કરેડી ખાવ કરેડી શું કરી જઈશું? શું ગાડી બાપુ જોયા? બાપુ જો જોયા આપણો કાગળ વડે જોયા ને વડે વડે ગાયબ ના થઈ જવાય બાપુ. બાપુ બિહાડો વારી જશે. ચપ્પલ કાઢો. બાપુ આ ચમકી જાય વર્ગીઓ બાપુ અનુકો કરો ને. આ બી જો जंगल में फरवा आए तो दे बापू कलेजी खाने का है. अभी हिंदी बोलता है कभी गुजराती बोलता है क्या करने का. અમે તમારો ભાલોબાસી કશું ના મળે લે તમારા કૌશું ફૂક મારીને કાઢી મળું લે. હજી જતો રે જટા અઢાર રકમ મારે વગરનો નહીં મેલું. કેવું બોલો બાપુ. ઓળખતો રે મને લે આગળની જટા એમની નહીં કરી આ ગિરનારમાં 20 વર્ષ તપસ્યા કરેલી લે. તું મને નહીં ઓળખતો લે. બાપુ આ જતું રહેવું કરો.
બાપુ મોટો બાપો છોકરો અંગાટ લઈને આવ્યો તો કોક કરો. મને લાલ કલર નો બકરો ખવરાય. તારું ખાવાનું લે કલેજી ખાવાની બાપુ, કલેજી. બેના કભી નહીં મળે ને તમને બેના બાટલી પૂર દઉં લ્યા. તારા જ્યાં બાપુ કઈ ફૂક મારીને ગાડી મેં લે. એ ચલા બાપુ માસ્ટર લાય લે મારું અમે રહી ચડી રે બાપુ ને રહી ચડી રહી ચડી બધું ભેગું ચડાવ્યા બાપુ તો ત્યારે બવક નહીં તમારો માં કલેજી લીધા વગર નહીં જવાનો. આ પોથરી પર બેહાડી લે લેવાનો ભૂત નાડ મેલું લે ઉભા રે બાપુ, હું આનું ફૂટું હાલ લઉં. વાલ લે હવે સોની મોની નાટક કર્યું બેન કાલે એમને લાય લે બ્રહ્માસ્ત્ર લાય લે મોરું ભૂત કાઢ નાખો. બાપુ મને તો હસુ બહુ આવે નાટક કરાતી. અરે એને ભૂત ને ફૂક માર દો એના ભૂત ને. હા તારી ફૂક ને બુક બધું કાઢ નાખે હમણે. હા બાપુ તો હું ફૂક મેલે કાઢી મેલું. હાલ સીઝન પૂર દે એટલે તો આજીવન સીઝન જ રહે કોઈ પેટમાં નહીં આવવામાં. લે તારા જેવો તો મેં બહુ બાપુ શીશામાં પૂજા ના માગું નાખ્યો નદી. નદી મેં દરિયામાં નાખી ઓવઠા મેરામ બે નાખ્યો કાલે. એ ઓવઠા મેડમ આવતો ને હજી આગળ મારી માલને મળવા જવાનું હોય. લઈ જવાનો આગો મારી દીધી. હવે આ બીજાનું કોક કરો. આમાં મારો ચેલો રમજે તું જો. આવા બાપુ તો કઈ ફૂક મારી મેં કાઢી મેલ્યા. તારા જેવો જણ તો ફૂક મારી લેતા કલેજી વગર તો ના જાવ લ્યા. આ શું આ મોડા વાળા બાપુ, આવા બાપુ તો કઈ ફૂક મારી કાઢે મેં. તને કશું ના મળે લે ગિરનાર ને તપસ્યા કરી કિન્નારે ચેટલાય જતા રે મેલ બાપુ. બાપુ ને રહી ચડી તને તો ફૂક મારી કાઢ નાખી લેવો. કાર તો ખરો મને કલેજી લીધા વગર ના જાઉં. મોરે આ બંબાસરો તો તારા માટે તૈયાર કર્યું લે. આ તો બંબાસરો લઈને આવ્યો. એટલે બાપુ મને લાગે માર ખાશે આજ મારા લાગે જોડે. અરે બાપુ તારા તો લાઇટરો ભરી દીધો ભાઈ, લાઇટરે ચાલુ કરતું નહીં. जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर राम મજા કરે નાખું લે અમે તો બધાને ખમા ખમા કેટલી દક્ષિણા બાપુ તમારે? દક્ષિણા થાય લે 500 બકરો બીજા બાકી 1600 રૂપિયા. 500 ભૂત ના આવે લે ચાલે તારું કોણ મારું થઈ જાય બાપુ કોણ? તારું થઈ જશે લે. જય હો બાપુ જય હો. ભાઈ ને વર્ગી તું તે મહારાજ જોડે બાપુ જોડે જ હતા. તો ગામમાં એવી વાત હતી બે જણ ને વર્ગી તું. હા એટલે એક આને વર્ગ્યું હતું ને એક પેલા સુરેશ ને ચટ્ટો એને વર્ગ્યું હતું. એટલે હું તમારા જોડે નહીં આવતો મામી આપણે ના પાડ્યું ચમ કે એ બાજુ જવાનું નહીં, કે બહુ જંગલોમાં કે બધા ફરવાન બરવા હેડવાન બેડવા જાય કે તને વરખ છે કે શું કરીશું કે
એટલે મમ્મીએ ના પાડી આ તો તમારી ના જોડે જતો એ મગન જતો ને અમે હવે આજથી નહીં હા તો જઈએ તમે ખોટું ના લગાડતા હો ને મારા ભાઈ સારું અને અમે નહીં જઈએ હવે સારું હાલે હું જાઉં સારું બેન અમે આપણે નહીં જવાનું હવે. વાપર્યું ને